એક મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે તેની પર નજર કરીએ તો ખાસ કરીને આપણે જણાવી દઈએ કે અમેરિકાથી સમાચાર આવી રહ્યા છે તેની પર નજર કરીએ। અમેરિકાનું લોસ એન્જલસ એરપોર્ટ ખાલી કરવામાં આવ્યું છે। લોસ એન્જલસ એરપોર્ટ પર ફાયરિંગના સમાચાર હાલ મળી રહ્યા છે। આપણે જણાવી દઈએ કે એરપોર્ટ ખાલી કરવામાં આવ્યું છે। ફાયરિંગના સમાચાર મળવાથી એરપોર્ટ ખાલી કરવામાં આવ્યું છે। એરપોર્ટ પર શૂટર હોવાના સમાચાર હાલ મળી રહ્યા છે અને તેના કારણે એરપોર્ટ પર ઘણા બધા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે। એરપોર્ટ ખાલી કરવામાં આવ્યું છે। કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખાસ સુરક્ષા સાથે ત્યાંની સમિતિઓ દ્વારા ખાસ કરીને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે। એરપોર્ટ પર શૂટર હોવાના સમાચાર મળી રહ્યા છે। આપને જણાવી દઈએ કે એરપોર્ટ પૂરેપૂરું ખાલી કરવામાં આવ્યું છે। અમેરિકાનું લોસ એન્જલસ એરપોર્ટ ખાલી કરવામાં આવ્યું છે। એરપોર્ટ પર ફાયરિંગના સમાચાર હાલ મળી રહ્યા છે। आप જોઈ શકો છો દ્રશ્યોમાં અમેરિકાનું લોસ એન્જલસ એરપોર્ટ પૂરું ખાલી કરવામાં આવ્યું છે। લોસ એન્જલસ એરપોર્ટ પર ફાયરિંગના સમાચાર હાલ મળી રહ્યા છે તેના કારણે એરપોર્ટ ખાલી કરવામાં આવ્યું છે। એરપોર્ટ પર શૂટર હોવાના પણ સમાચાર હાલ મળી રહ્યા છે અને સુરક્ષાની બંદોબસ્ત હાથ શરૂ કરવામાં આવ્યું છે। ખાસ કરીને કોણ છે તે જાણવાની પણ કોશિશ ત્યાંની પોલીસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે। અજ્ઞાત શૂટર દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે। કોણ છે તે શૂટર તેની હાલ તપાસ ચાલી રહી છે। અમેરિકાનું લોસ એન્જલસ એરપોર્ટ ખાલી કરાવાયું છે। એરપોર્ટ પર હાલ અજ્ઞાત શૂટર દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને શોધખોળ હાલ ચાલી રહી છે। તેના કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના કારણે થઈને એરપોર્ટ હાલ ખાલી કરવામાં આવ્યું છે। ક્યાંક અફરાતફરીનો માહોલ પણ સર્જાયેલો છે અને લોકો નાસભાગ પણ કરી રહ્યા છે બહાર નીકળવા માટે, પણ હાલ પૂરતું અત્યારે એરપોર્ટ પૂરું ખાલી કરવામાં આવ્યું છે। જે પ્રમાણે હાલ સમાચાર મળી રહ્યા છે આપને જણાવી દઈએ કે લોસ એન્જલસ એરપોર્ટ પર ફાયરિંગની ઘટના સામે આવી છે। અજ્ઞાત શૂટર દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે અને તેના કારણે લોસ એન્જલસ એરપોર્ટને ખાલી કરાવાયું છે। કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પણ હાલ તકેદારીના પગલાં લઈ રહી છે। ત્યાં એરપોર્ટ પર જવા આવવાનું ખાસ કરીને અત્યારે પૂરતું બંધ કરવામાં આવ્યું છે। એરપોર્ટ પૂરેપૂરું ખાલી કરવામાં આવ્યું છે। સઘન શોધખોળ પણ હાથ ધરવામાં આવી છે। અજ્ઞાત શૂટર દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે તેવા પણ સમાચાર ક્યાંક હાથ લાગી રહ્યા છે। આપણે જણાવી દઈએ કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતા પગલાં લેવાયા છે। અને જે પ્રમાણે અજ્ઞાત શૂટરની વાત કરીએ તો એકની ધરપકડ હાલ ત્યાંની પોલીસે કરી લીધી છે। લોસ એન્જલસ એરપોર્ટ ખાલી કરાવાયું હતું, તેમાં જે અજ્ઞાત શૂટર હતા તેનાથી ફાયરિંગ કરવામાં આવ્યું હતું। ખાસ કરીને આપણે જણાવી દઈએ કે એકની ધરપકડ થઈ ચૂકી છે। લોસ એન્જલસ અમેરિકાના લોસ એન્જલસ એરપોર્ટને ખાલી કરાવાયું છે। અજ્ઞાત શૂટર દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું। કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે એરપોર્ટ ખાલી કરાવાયું હતું, પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે કે એકની ધરપકડ થઈ ચૂકી છે। લોસ એન્જલસના એરપોર્ટ પર ખાસ કરીને ફાયરિંગની ઘટના સામે આવી છે। એક અજ્ઞાત શૂટરની ધરપકડ કરવામાં આવી છે। એરપોર્ટ પર ખાસ કરીને અફરાતફરીનો માહોલ ક્યાંક સર્જાયેલો છે, તેને રોકવા માટે ખાસ કરીને એરપોર્ટ પણ ખાલી કરાવાયું છે। પોલીસ તંત્ર દ્વારા સઘન સુરક્ષા હાથ ધરવામાં આવી છે। કોઈ વધારે આ ઘટનાને આગળ ઓપ ન મળે તેનો પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે। પોલીસ તંત્ર સજાગ થઈ ચૂક્યું છે। ત્યાંથી સુરક્ષાનો બંદોબસ્ત કરવામાં આવ્યો છે, કારણ કે એરપોર્ટ એક એવું સ્થળ કે ત્યાં લોકોની આવન જવન વધારે રહેતી હોય છે। દરેક જગ્યાએથી દરેક દેશ વિદેશમાંથી લોકો આવતા હોય છે અને તેના ધ્યાનમાં રાખીને ક્યાંક અજ્ઞાત શૂટર દ્વારા ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું, તેને પણ ખાસ કરીને અટકાવવામાં આવ્યું છે। સમાચાર જેવા મળ્યા તરત પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને પોલીસે એક શખ્સની ધરપકડ પણ કરી છે અને આગળ આ ઘટના વધારે ન બને તે માટે ખાસ અત્યારે પોલીસ ધ્યાન રાખી રહી છે। એક એવું સ્થળ કે ત્યાં લોકોનું આવન જવન વધારે રહેતું હોય છે, વિદેશથી લોકો વધારે આવતા હોય છે। એરપોર્ટ કે જે ગોમન લોકો વધારે કરતા હોય છે તે જગ્યાને અત્યારે બંધ કરવામાં આવી છે। એરપોર્ટ ખાલી કરાવાયું છે। કોઈ વધારે નુકસાન ન પહોંચે જગ્યાને પણ અને ખાસ કરીને લોકોના જીવને જોખમ ન પહોંચે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે। પોલીસે હાલ એક વ્યક્તિની ધરપકડ પણ કરી છે। જે પ્રમાણે હાલ સમાચાર મળી રહ્યા છે આપને જણાવી દઈએ કે અજ્ઞાત શૂટરો દ્વારા ત્યાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને તેમાંથી એક શૂટર હાલ પકડાઈ ચૂક્યો છે। પોલીસે સઘન પૂછપરછ હાથ ધરી છે અને બીજા કોઈ આવા સંડોવણી છે કે નહીં તેની ઉપર પણ હાલ ધ્યાન આપવામાં આવી રહ્યું છે। ફાયરિંગ બાદ લોસ એન્જલસ એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ સર્જાઈ ચૂક્યો હતો અને ખાસ કરીને
કોઈ જાનહાનિના સમાચાર હાલ મળ્યા નથી, પણ આપને જણાવી દઈએ કે જે પ્રમાણે લોકોની આવન જાવન ત્યાં વધારે હોય છે તે ધ્યાનમાં રાખીને લોસ એન્જલસ એરપોર્ટ પર ખાલી કરવામાં આવ્યું છે. અફરાતફરીનો માહોલ ત્યાં સર્જાઈ ચૂક્યો હતો અને લોકોના જીવને જોખમ ન થાય તે માટે ખાસ એરપોર્ટ ખાલી કરાવાયું છે અને પોલીસ દ્વારા ત્યાં સઘન સુરક્ષા હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને ત્યાં કયા પ્રકારે સુરક્ષા કરવી તે પણ તે લોકોની વાત આગળ ચાલી રહી છે અને આપને જણાવી દઈએ કે પોલીસ અત્યારે એક સ્થળે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે એક શખ્સ જે ઝડપાયો છે તેની પણ પૂછપરછ હાથ ધરાઈ છે અને આગળ કોઈ વ્યક્તિ ત્યાં વધારાનું રહી ન જાય તેની પણ ધ્યાન રાખવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા અત્યારે હાલ તેમને પકડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. લોકો જ્યાં વધારે રહેતા હોય છે ત્યાંથી તે લોકોને ખસેડવામાં આવ્યા છે. પૂરતી સુરક્ષાને ધ્યાનમાં રાખવામાં આવી છે. કોઈ લોકોને નુકસાન નથી પહોંચ્યું, ખાસ કરીને તેવા સમાચાર નથી મળ્યા. आज उनकी વધુ વિગત आपसे हमारा संवाददाता अजय खास कर ये जानना चाहेंगे कि एयरपोर्ट पर हाल क्या चल रहा है, अभी की परिस्थिति का चितार दीजिए. जिस तरीके से अभी समाचार मिल रहे हैं फायरिंग किया गया है. देखिए, निश्चित तौर पे एक संदिग्ध जो है बंदूक के साथ फायरिंग करते हुए देखा गया. उसके बाद पूरे सुरक्षा अलर्ट पे कर दी गई थी और जितने भी आने जाने वाले फ्लाइट है उसको रोक दिया गया. और अभी का हाल ये है कि उस संदिग्ध को पकड़ा गया है. बाकी और भी लोग हो सकते हैं या नहीं, इसके बारे में अभी तलाशी पूरी की जा रही है. लेकिन आने जाने वाली जो फ्लाइट है उसको जरूर रद्द किया गया है. ये जरूर है कि पहले से ही इस तरह के कॉल जो अमेरिकी फोर्सेस थे उसको मिली हुई थी और उसी के बाद जब इस तरह का संदिग्ध देखा गया तब उसके बाद पूरे एयरपोर्ट पे जो गतिविधियां हैं उसको रोक दिया गया है. फिलहाल ये कहा जा रहा है कि जो संदिग्ध है उसको गिरफ्तार कर लिया गया है. जी, खासकर ये पूछना चाहूंगी कि अभी की परिस्थिति की बात की जाए, कोई ऐसे समाचार मिल रहे हैं कि किसी को जानहानि के समाचार और खासकर कोई किसी को ईजा हुई हो, ऐसे कोई समाचार? देखिए, ऐसा कोई समाचार नहीं मिला है. ये जरूर है कि जब संदिग्ध देखा गया था उस वक्त जब सुरक्षा बलों की तरफ से कार्रवाई की गई तो उसके बाद काफी अफरा तफरी का माहौल था, क्योंकि जो भी आने जाने वाली फ्लाइट थी उसको रोक दिया गया और सभी लोगों को जो जहां पे था वहीं पे रहने के लिए कहा गया था. तो उस वक्त ये जो पोर्ट था उसके ऊपर आतंकवादी हमले की आशंका के चलते जरूर लोग दर्शक में देखे गए थे, लेकिन फिलहाल किसी के घायल होने की खबर नहीं है. जी, शुक्रिया अजय.